समाचार ना प्रायोजक छे दीप कला साड़ी शोरूम डीसा। बनासकांठा जिल्लाना भाभरमा पोलीस कोंस्टेबलना अपृत्यु बाद सर्जायेली अराजकता शांत। एसपीनी अपील बाद फरी धमधमी उठ्यू भाभरनू बजार। एसपी सहित भुज रेंजना आईजी पण राखी रह्या छे भाभरनी गतिविधिओ पर सतत नजर। थरादमा छेल्ला त्रण मासथी थती बाइक चोरीनो भेद उकेलायो। स्थानिक व्यापारीनी सतर्कताथी बाइक चोरने झड़पी पाडवामां मळी सफळता। डीसामां रखडता ढोरोना त्रासथी जनता परेशान। मात्र नगरपालिका ज नहीं परंतु गौपालकोए पण निभावी जोईए पोतानी नैतिक फरज। पालनपुरमां पोतानी मांगणीओना मुद्दे त्रण जिल्लानी आंगणवाड़ी बहनोए रेली योजी। 1500 थी वधु आंगणवाड़ी कार्यकर्ता महिलाओनी अटकायत करवा पोलीस पण मूंझाई मूंझवणमां। हवे जोईए समाचार विगतवार। भाभर पोलीस मथकना हेड कोंस्टेबल नागजीजी ठाकुरनी आत्महत्या मामले गुरुवारे सांजे भाभर पोलीस स्टेशन मुकामे बनासकांठाना जिल्ला पोलीस वडा द्वारा शांति समिति की बैठक योजी भाभरवासियों ने शांति जाळवा माटे अपील करी हती। जेना पगले बे दिवस थी बंद भाभरनू बजार आजे राबेदा मुजब शुरू थई गयु छे। भाभरमां पोलीस कोंस्टेबलना मौत बाद सर्जायेली तंगदिली ने काबूमां राखवा आखरे बनासकांठा पोलीस ने सफळता मळी छे। आ घटना माटे जवाबदार लोको सामे पोलीसे न्यायिक तपास करवानी खातरी आपता भाभरमां बे दिवस थी चाली रहेला बंदना एलानने आजे नगरजनों द्वारा मोकूफ राखवामां आव्युं छे। भाभरमां सर्जायेली आ गंभीर परिस्थिति अंगे भुज रेंजना इन्चार्ज आईजी डीएन पटेल पण गुरुवार मोड़ी सांजे भाभर दौड़ी आव्या हता अने अत्यारे भाभरनी वर्तमान परिस्थिति उपर चाँपती नजर राखी रह्या छे। गुरुवारे सांजे बनासकांठा जिल्लाना पोलीस अधीक्षक नीरजकुमार बड़गुजर द्वारा भाभरनी जनताने अपील करवामां आव्या बाद बे दिवसथी बंद भाभरनू बजार फरीथी राबेदा मुजब धमधमतू थई गयुं हतुं। बे दिवस बंद रह्या बाद आजे भाभर शहेरमां दुकानो खुलता राशननी खरीदी करवा माटे लोकोनी मोटी भीड़ जोवा मळी हती। जो कि भाभरमां बजारो खुली गई होवा छतां पोलीस तंत्र द्वारा कोई ज चांस लेवामां आव्यो नथी अने पॉइंट पॉइंट उपर एसआरपी बंदोबस्त खड़की देवायो छे अने कोई पण अनिच्छनीय घटना न बने तेना उपर खास तकेदारी राखवामां आवी रही छे। भाभर पोलीस स्टेशनमां जे अपघातनो बनाव बन्यो हतो ए बाबते जे गुना दाखल थया हता आ मामले पोलीस झड़पथी तपास करी रही छे अने केटलाक असामाजिक तत्वो उश्केरणी करी रह्या छे अने एना लीधे जे माहौल छे ए पण खराब करवानी कोशिश करी रह्या छे। मारी बधाथी ये अपील छे कि शांति बनाई रखिए। पोलीस पोतानुं काम करी रही छे अने झड़पी जे टीमो बनाईने काम करी रही छे आमां रिजल्ट मळशे अने कोई अफवाओ पर ध्यान नथी आपता। अत्यारे शांति छे, शांतिनो माहौल छे। आ जे दुखद घटना बनी एना अनुसंधानमां भाभर बजार बे दिवस बंद रहेल हती परंतु आजथी भाभरनुं आ समग्र बजार जे आम जनता माटे राबेता मुजब चालू थई गयेल छे अने लोको आजे खरीदी करवा माटे આવી પણ ગયા છે। ભાભર શહેરમાં આજે પરિસ્થિતિ રાબેતા મુજબ થઈ ગઈ છે। ગામડાની વસ્તી રાબેતા મુજબ ખરીદી કરવા આવી રહી છે અને જનજીવન રાબેતા મુજબ થઈ ગયું છે। અત્યારે કોઈ પણ જાતની કોઈ મુશ્કેલી છે નહીં અને પોલીસે પૂરેપૂરો આપણને સહયોગ કર્યો છે। પોલીસે કીધું છે કંઈ પણ અનિચ્છીય બનાવ બનશે નહીં, સામાજિક તત્વો આવશે નહીં અને જે કાંઈ બનશે રાબેતા મુજબ થશે અને કાર્યવાહી કડકમાં કડક કરી ગુનેગારોને કડકમાં કડક સજા કરવામાં આવશે। આવો એસપી સાહેબ કાલે એફઆઈઆરની મીટિંગમાં કહેલ છે। અત્યારે જીવન ધોરણ રાબેતા મુજબ થઈ ગયું છે, અત્યારે કોઈ પણ તકલીફ નથી, ગામડામાંથી ખરીદી કરવા લોકો આવી રહ્યા છે। ભાભર બાદ હવે ડીસા તાલુકા પોલીસનો ખોફનાક ચહેરો બહાર આવ્યો છે। ભાભરમાં પીએસઆઈના ત્રાસથી કોન્સ્ટેબલે આત્મહત્યા કરી હોવાની ઘટના બાદ હવે ડીસા તાલુકા પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટરની દબંગગીરી સામે આવી છે। બનાસકાંઠા જિલ્લા પોલીસની દબંગાઈ એક જ અઠવાડિયામાં બીજી વાર સામે આવી છે। ભાભરમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર દ્વારા કથિત રીતે અસામાજિક તત્વો સાથે મળીને કોન્સ્ટેબલને માનસિક ત્રાસ આપવામાં આવતો હોવાની ઘટના હજુ ભૂલાઈ નથી ત્યાં જિલ્લાના વધુ એક પીઆઈ સામે સંગીન આક્ષેપો થયા છે અને આ આક્ષેપો ડીસા તાલુકાના જેડા ગામના ભૂરાભાઈ જુસુફભાઈ સુમરાએ કર્યા છે। ગત 11 ફેબ્રુઆરીના તેઓ ડીસા નજીક આવેલા કંસારી ટોલ નાકા પાસેથી પસાર થઈ રહ્યા હતા ત્યારે ત્યાં ફરજ બજાવતા ઈશ્વરજી ઠાકોર નામના કોન્સ્ટેબલે જાનથી મારી નાખવાની ધમકી આપીને 1000 રૂપિયા પડાવી લીધા હતા।
અને આ ઘટના બન્યા બાદ જ્યારે જુસુભાઈ સુમરા તેમની સાથે બનેલી ઘટનાની ફરિયાદ આપવા માટે પોલીસ મથક પહોંચ્યા ત્યારે ડીસા તાલુકા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા ફરિયાદી સાથે ખૂબ જ બેહુદું વર્તન કરવામાં આવ્યું હતું અને ઉલટા ચોર કોટવાલ કે ડાટે તેઓ ખાટ ઘડાયો હતો। એક પોલીસ કોન્સ્ટેબલની બેહુદગી અંગે ફરિયાદ કરવા આવેલા જુસુભાઈ સુમરાને પોલીસ સ્ટેશનમાં પણ સ્થાનિક પીઆઈની દબંગગીરીનો ભોગ બનવું પડ્યું હતું। આ ઘટના બાદ અપમાનિત થયેલા જુસુભાઈ સુમરાએ આ અંગે નામદાર ગુજરાત હાઈકોર્ટ પાસે ન્યાય માટે ગુહાર લગાવતા ગુજરાત હાઈકોર્ટ દ્વારા ડીસા તાલુકા પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર રાકેશ પાઠક વિરુદ્ધ તપાસના આદેશ જારી કર્યા છે। જેરાદ ડીસા તરફ જતા હતા અમે, મારી પત્નીના 7 માસનો ગર્ભ હતો, મારી પત્નીનું નામ સબાનાબેન, બરાબર, એમને 7 માસનો ગર્ભ હોવાથી એમનું અચાનક પેટમાંથી બાળક ખસી જવાથી એમને તાત્કાલિક સારવાર માટે મૂકી છે એમ સંધવી પાલનપુર હોસ્પિટલ દવા ચાલતી હતી, બરાબર, તો અમે તાબડતોડ ત્યાં જઈ રહ્યા હતા અને મારે પૈસાની રિક્ષા લઈને પાછળથી જવાનું હતું ગાડી લઈને, બરાબર, ત્યાં આગળ કંસારી ટોલ નાકા પાસે ઈશ્વરજી શંકરજી ઠાકોર નામના પોલીસ કોન્સ્ટેબલ 740 બકલ નંબરવાળા અધિકારી ત્યાં હાજર હતા, એમને રિક્ષા રોકાવી અને તકનો લાભ ઉઠાવી અને અમારી પાસેથી દવાખાનામાં જણાવેલ તેમ છતાં એમને માનેલ નહીં અને 1000 રૂપિયા અમારી જોડે પડાવી લીધે, મેં એમને ફાઇલ બતાવી મારે તાત્કાલિક ઇમરજન્સી છે પણ મારી વાત માનેલ નહીં, 1000 રૂપિયા બળજબરી પડાવી તાર ધમકી આપી મને, બરાબર, તાર ધમકી આપ્યા બાદ અમને મેં પરવાન ભાઈ 1000 રૂપિયા લીધા, મારા પાસે પૈસાનો અભાવ પણ ઓછો થઈ ગયો તો હું દવાખાને દવા સારવાર મારા પાલનપુર ગયો મારી પત્ની પાસે, તો ઓછા પૈસા હોવાથી અને એક બિલકુલ કે ડૉક્ટર હાજર ન મળવાથી ટાઈમ વેસ્ટ 25 અધિકારી ટાઈમ વેસ્ટ કરી નાખ્યો અમારો, તો અમને દવા પણ લીધા વગર પાછું આવવું પડ્યું અને એકદમ મરણ અને જીવન વચ્ચે ઝોલા ખાવાનો અમારો વારો આવી ગયો પરિવાર ઉપર, બરાબર। ત્યારબાદ એમને આવું વર્તન જોઈ અને અમે એમને ઉપલા અધિકારી એવા ડીસાના આરકે પાઠક હાલમાં પીઆઈ તરીકે છે તેમને અમે ગયા, તો એમને અમારી કોઈ વાત સાંભળી લઈ અને એકદમ એમ ઉશ્કેરાઈને ગાળો બોલવા માંડ્યા, આમ છે ને તેમ છે ફલાણું છે અને એવું તારું પણ કહીને ખૂન કહી નાખશું ને અમને તેમને બધું અમે ધમકાવીને બહાર કાઢ્યા, બહાર કાઢ્યા બાદ અમે ન્યાય લેવા માટે ડીએસપી સાહેબ જેવડે ગયા પાલનપુર, તો એમને પણ અમારી કંઈ વાત સાંભળેલ નથી, બરાબર, અને એમ છતાં જો અમારી વાત સાંભળેલ નહીં તો એસપી સાહેબે અમને ના સંબોધતા અમે છેવટે હારી થાચી કંટાળી અને હાઈકોર્ટ દાખલ કરી, તો હાઈકોર્ટે હવે અમને હુકમ કર્યો છે કે ભાઈ એમના ઉપર એફઆઈઆર ફાડી અને તાત્કાલિક પાર્ટીને ઘેરે બેઠા એમની નકલ પહોંચાડવી અને એમના ઉપર સખતમાં સખત કાર્યવાહી કરવી। જિલ્લામાં વધતી જતી પોલીસની દબંગગીરી પ્રજા અને પોલીસ વચ્ચે અંતર વધારી રહી છે અને પોલીસ અને પ્રજા વચ્ચે વધતું જતું આ અંતર કાયદો અને વ્યવસ્થા માટે ખતરારૂપ બની શકે તેમ છે। ત્યારે આ ઘટના અંગે જિલ્લા પોલીસ વડાએ ઠોસ કદમ ઉઠાવીને આવા દબંગ અધિકારીઓની શાન ઠેકાણે લાવવી જરૂરી છે, નહીંતર આગામી સમયમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ વધુ ડામાડોળ થાય તો નવાઈ નહીં। થરાદમાં મસ્જિદના ભંડારી ઉપર 3 શખ્સો દ્વારા હુમલો કરવામાં આવ્યો હોવાની ઘટના સામે આવી છે। હુમલામાં ઇજાગ્રસ્ત થયેલા લોકોને સારવાર માટે ખસેડાયા છે અને આ 3 શખ્સો સામે થરાદ પોલીસ મથકમાં ગુનો નોંધાઈ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે। થરાદની થાણા શેરીમાં રહેતા અને શહેરની સોનીબજારમાં આવેલી મસ્જિદમાં ભંડારી તરીકેની ખાનગી નોકરી કરતા મહેબશાહ કાસમશાહ ફકીર મંગળવારની બપોરના 1:30 વાગ્યાના સુમારે હાજર હતા અને તે વખતે નમાજનો ટાઈમ થતાં ત્યાં આવેલા ઇમ્તિયાઝ શાહ હસનશાહ ફકીર તથા અને ઇલિયાસ શાહ હસનશાહ ફકીરે તમે લોકો મારી દીકરીના છૂટાછેડા કરવામાં ભાગ ભજવો છો તેમ કહી અપશબ્દો બોલ્યા હતા। મસ્જિદ ઉપર આ તકરાર સર્જાતા મસ્જિદના ભંડારીએ તકરાર કરવાની ના પાડતા 3 જણાએ ઉશ્કેરાઈને ભંડારીને ગરદાપાટુનો માર માર્યો હતો। આ ઘટના બનતા દોડી આવેલા અન્ય લોકોએ મસ્જિદના ભંડારીને છોડાવ્યા હતા, જોકે ભંડારીને ઇજાઓ થતાં તેમણે સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયા હતા। આ અંગે મહેબશાહની ફરિયાદના આધારે પોલીસે 3ની સામે ગુનો દાખલ કરી વધુ કાર્યવાહી હાથ ધરી હતી। બનાસકાંઠા જિલ્લામાં અપ્રીતની ઘટનાઓમાં ચિંતાજનક હદે વધારો થઈ રહ્યો છે, ત્યારે આજે વધુ એક ઘટના અમીરગઢમાંથી સામે આવી છે। તાલુકા મથક અમીરગઢ ખાતે રેલવે સ્ટેશન નજીક એક અજાણ્યા યુવકનું ખૂનની ઉલટી થવાથી મોત નિપજ્યું હોવાના સમાચાર મળ્યા છે। આ યુવક આબુરોડ તાલુકાના મુદરલા ગામનો હોવાનું જાણવા મળ્યું છે અને તેનું નામ ધર્માભાઈ ભૂરાભાઈ ચૌહાણ છે। મૃતકના પરિવારના જણાવ્યા અનુસાર ધર્માભાઈ ચૌહાણ નામનો આ શખ્સ ક્ષયની બીમારીથી પીડાતો હતો અને પોતાના ઇલાજ માટે ઘરેથી નીકળ્યો હતો અને તે દરમિયાન તેનું મોત નિપજ્યું છે। બનાસકાંઠા જિલ્લાની પ્રખ્યાત ડેરી એવી બનાસ ડેરી દ્વારા પશુઓના દાન માટે કરવામાં આવેલા ભાવધારાને લઈ ડેરી સામે બનાસકાંઠા જિલ્લાની આમ આદમી પાર્ટીએ મોરચો માંડ્યો છે। ગુરુવારે આમ આદમી પાર્ટી દ્વારા જિલ્લા મથક ખાતે રેલી યોજી બનાસ દાણના ભાવ વધારા માટે જોરદાર વિરોધ નોંધાવવામાં આવ્યો હતો, પરંતુ રેલીની પરમિશન ન હોવાના કારણે પોલીસ દ્વારા આમ આદમી પાર્ટીના કાર્યકરોની અટકાયત કરવામાં આવી હતી।
ત્યારબાદ આજે બીજા દિવસે પણ બનાસકાંઠા જિલ્લા આમ આદમીના કાર્યકરોએ તેમનું વિરોધ પ્રદર્શન ચાલુ રાખ્યું હતું। આજે આમ આદમી પાર્ટીના બનાસકાંઠાના કાર્યકરોએ જિલ્લાની સરકારી કચેરીઓ આગળ અનશન ઉપર ઉતરી ગયા હતા। થરાદ તાલુકાના લવાણા ગામે ખરેથી શાળાએ જતા ધોરણ બેના વિદ્યાર્થીને એક જીપ ચાલકે જોરદાર ટક્કર મારતા વિદ્યાર્થીનું કંકમાટીભર્યું મોત થતાં થરાદ પોલીસ મથકે જીપ ચાલક વિરુદ્ધ ગુનો નોંધાયો હતો। થરાદ તાલુકાના લવાણા ગામના નરસિંહભાઈ વિહાભાઈ ઠાકોરનો કિરણ નામે પુત્ર ગામની પ્રાથમિક શાળામાં ધોરણ બેમાં અભ્યાસ કરતો હતો। ગતરોજ સવારે અંદાજે 10:30 કલાકે કિરણ શાળાએ જઈ રહ્યો હતો તે દરમિયાન રોડ ઉપર GJ8F3519 નંબરની જીપના ચાલકે જોરદાર ટક્કર મારતા રોડ ઉપર પટકાયેલા કિરણનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નિપજ્યું હતું। આ ઘટના બાદ જીપ ચાલક જીપ મૂકી નાસી છૂટ્યો હતો। બાદમાં આ ઘટનાની જાણ નરસિંહભાઈને થતાં તેમના પુત્રને થરાદ રેફરલમાં PM અર્થે ખસેડી થરાદ પોલીસ મથકે જીપ ચાલક દલપતભાઈ વિહાભાઈ રાજપૂત વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા થરાદ પોલીસે તપાસ હાથ ધરી હતી। સરકારની જનતા વિરોધી નીતિઓના વિરોધમાં અગ્રણી ટ્રેડ યુનિયનોએ આજે દેશવ્યાપી હડતાળ પાડી છે, જેને લઈને જિલ્લા મથક પાલનપુરમાં બેંકના કર્મચારીઓ પણ આ હડતાલમાં જોડાવાના પગલે લાખોના ચેકોનું ક્લિયરિંગ અટકી ગયું છે। સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા સાથે એસોસિએટ બેંકોના મર્જરનો વિરોધ, શ્રમ સુધારાના નામે કામદાર વિરોધી નીતિ, બેન્કિંગ ક્ષેત્રે સુધારા, કોર્પોરેટ ડિફોલ્ટરો દ્વારા પ્રજાના નાણાંની થતી લૂંટ, બેંક લોનના વિલફુલ ડિફોલ્ટને ક્રિમિનલ ગુનો જાહેર કરવા વગેરે સહિતના પ્રશ્નો અને માગણીઓના ટેકામાં કર્મચારીઓ હડતાળ ઉપર ઉતર્યા હતા। હવે સમય છે એક વિરામનો અને વિરામ બાદ જોઈશું। થરાદમાં છેલ્લા 3 માસથી થતી બાઇક ચોરીનો ભેદ ઉકેલાયો, સ્થાનિક વેપારીની સતર્કતાથી બાઇક ચોરને ઝડપી પાડવામાં મળી સફળતા। ડીસામાં રખડતા ઢોરોના ત્રાસથી જનતા પરેશાન, માત્ર નગરપાલિકા જ નહીં પરંતુ ગૌપાલકોએ પણ નિભાવવી જોઈએ પોતાની નૈતિક ફરજ। પાલનપુરમાં પોતાની માગણીઓના મુદ્દે 3 જિલ્લાની આંગણવાડી બહેનોએ રેલી યોજી 1500થી વધુ આંગણવાડી કાર્યકર્તા મહિલાઓની અટકાયત કરવા પોલીસ પણ મૂંઝાઈ મૂંઝવણમાં। તો જોતા રહો BK ન્યૂઝ ચેનલ। શું તમે ઢીંચણ તથા થાપાના સાંધાના દુખાવાથી પરેશાન છો? શું તમને ઢીંચણના દુખાવાના લીધે પલાઠી વાળીને બેસવામાં, દાદર ચડ ઉતર કરવામાં તકલીફ પડે છે? શું તમને જોઈન્ટ રિપ્લેસમેન્ટ કરાવવાની સલાહ આપેલ છે? શું ઢીંચણના દુખાવાના લીધે તમારા પગ વાંકા થઈ ગયેલ છે? તો આ કેમ્પનો અવશ્ય લાભ લો। નિઃશુલ્ક નિદાન કેમ્પ વિશ્વાસ એડવાન્સ જોઈન્ટ રિપ્લેસમેન્ટ સેન્ટર, ડૉક્ટર પ્રવીણ ઠક્કર, ડૉક્ટર અંકિત પઢિયાર। જોઈન્ટ રિપ્લેસમેન્ટ માટે હવે અમદાવાદ જવાની જરૂર નથી, તો સરનામું નોંધી લેશો। વિશ્વાસ એડવાન્સ જોઈન્ટ રિપ્લેસમેન્ટ સેન્ટર, વિશ્વાસ રિલાયન્સ પેટ્રોલ પંપ સામે, પ્રેમ મોટર્સની પાછળ, વિશ્વકર્મા મંદિર સામે, હાઈવે ડીસા। દીપકલા, દીપકલા ધ લક્ઝરિયસ સારી એન્ડ ડ્રેસ મટીરિયલ હોલ, દીપકલા।
શુભ પ્રસંગોની ખરીદી માટેનું એકમાત્ર ડેસ્ટિનેશન દીપકલા. દીપકલા જોધપુરી, જયપુરી, બેંગોલી તેમજ મારવાડી પાનેતરનો ક્લાસ વન ખજાનો એકદમ વ્યાજબી ભાવ રેટ પર. ડ્રેસ, ડ્રેસ મટીરિયલ્સનું હાઈ પ્રોફાઇલ કેટલોગ કલેક્શન, કલેક્શન ઉઢામણા હોલસેલ રેટ પર. દીપકલા, અ પેસેજ ઓફ સ્ટાઇલ. દીપકલા, દીપકલા, દીપકલા સાડી શોરૂમ, દીપકલા શોપિંગ, તીન હનુમાન મંદિર રોડ, હાઈવે, ડીસા. ફોન 222 464. એક ગાંવ કે ખેતો મેં જબ નિખરી પ્રેમ કહાણી. વાલીરા ઓય હોય વાલીરા, વાલામડી ઓય હોય વાલામડી. પર પરિવાર મેં થા ખેત કી બાડ કો લેકર ઝગડા. જાકે રૂપાડી ને મંદર મેં માથા ટેકા. અબ કોબરા કે ખંભો સે હો ગઈ તાર બંધી. સિમેન્ટ કી પક્કી બાડ લગ ગઈ, હો ગઈ જુદાઈ. નહીં, જબ કોબરા કી બાડ હૈ તો મિટ ગયા સારા ઝગડા. પ્રિસ્ટ્રેસ હાઈ બોન્ડ ટેકનોલોજી સે બના કોબરા બાડ કે ખંભે ISO 9001:2008 સર્ટિફાઈડ. આપકે ખેતો કા ભરોસેમંદ રખવાલા. ઝગડા મિટાઓ, બાડ કરાઓ. રાજકમલ ફ્રેશ. રાજકમલ ફ્રેશ માં દરેક પ્રકારના ઇન્ડિયન તથા ઇમ્પોર્ટેડ ફ્રૂટ્સ, લોકલ તથા બહારના તમામ પ્રકારના શાકભાજી, કરિયાણું તથા ડ્રાય ફ્રૂટ્સ અને કોસ્મેટિક્સ માં તમામ પ્રકારની બેસ્ટ ક્વોલિટી વ્યાજબી ભાવે મળશે. સાથે સાથે નેચરલ જ્યુસ, થીક શેક, રાજસ્થાન આઈસ્ક્રીમ તથા સોફ્ટી આઈસ્ક્રીમ તેમજ કેમિકલ વગરનો કેરીનો રસ પણ ઉપલબ્ધ છે. રાજકમલ, રાજકમલ, રાજકમલ ફ્રેશ, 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 ફ્રેશ. રાજકમલ ફ્રેશ, પાલનપુર. રાજકમલ ફ્રેશ, ડીસા. અલ્યા ચંદુ, ક્યાં જાય છે? હવે તમે જ કઈક સારો ધંધો બતાવો. તને રિક્ષા આવડે છે ને? તો ચાલ મારી સાથે. એમને પણ મારા જેમ રિક્ષા લેવાની છે. આ ફોર્મ ભરી દો. આ ફોર્મ તમે જ ભરી આપો, એ તો 3 ચોપડી જ ભણેલા છે. લો સાહેબ, ફોર્મ ભરાઈ ગયું. લો સાહેબ, આ મારું ડાઉન પેમેન્ટ. અતુલ શક્તિ હે મેરે પાસ. એરોડાયનામિક લુક, મજબૂત બોડી, પાવરફુલ હેડલાઇટ, હાથથી ઓપરેટ થતી ક્લચ, સેલ્ફ સ્ટાર્ટ, વિશાળ જગ્યા, વધુ માઇલેજ વાળું પાવરફુલ DI એન્જિન, શ્રીરામ ઓટો એજન્સી, RTO ચેકપોસ્ટ, પાણીની ટાંકી પાસે, ધાનેરા 4 રસ્તા, ડીસા. વિરામ બાદ આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. બનાસકાંઠા જિલ્લાના છેવાડાના તાલુકા મથક એવા થરાદમાં છેલ્લા 3 માસથી બાઇક ચોરીની ઘટનાઓનો સિલસિલો ખૂબ જ વધી ગયો છે અને રોજના થરાદ શહેરમાંથી 2-3 બાઇક ચોરીની ઘટનાઓને પગલે પ્રજા પણ ચિંતિત બની છે. ત્યારે થરાદમાં બનતી બાઇક ચોરીની આ ઘટનાઓને અટકાવવા માટે થરાદના એક વેપારીએ આગળ આવી કરેલી એક પહેલને સફળતા મળી છે. અરવિંદભાઈ જોશી નામના આ વેપારીએ બાઇક ચોરીની આ ઘટનાઓનો પર્દાફાશ કરવા માટે તેમના શોપિંગ આગળ CCTV કેમેરા લગાવ્યા હતા. ત્યારબાદ આજે બપોરના 12 વાગ્યાની આસપાસ એક શખ્સ અરવિંદભાઈ જોશીના શોપિંગ કોમ્પ્લેક્ષની બાજુમાં આવેલા ડોક્ટર મનુભાઈના દવાખાનાની ગળીમાં પાર્ક કરાયેલ બાઇકમાં ચાવી લગાવી તેની ઉઠાંતરી કરવાનો પ્રયાસ કર્યો હતો. પરંતુ આ બાઇક ચોરની તમામે તમામ હરકતો કોમ્પ્લેક્ષમાં લગાવવામાં આવેલા CCTV કેમેરામાં લાઇવ રેકોર્ડિંગ થઈ જતાં આસપાસના લોકો પણ આ બાઇક પાસે દોડી આવ્યા હતા અને બાઇક ચોરી કરવાનો પ્રયાસ કરતા આ શખ્સને રંગે હાથ ઝડપી પાડી પોલીસના હવાલે કર્યો હતો. થરાદ શહેરમાં બાઇક ચોર પકડાયો હોવાના સમાચાર વાયુવેગે પ્રસરી જતાં થરાદ પોલીસ મથક ખાતે અગાઉ ચોરાયેલા બાઇકોના માલિકો પણ પહોંચી ગયા હતા. થરાદ પોલીસને આશા છે કે આ બાઇક ચોરને ઝડપી પાડવાથી શહેરમાંથી ચોરાયેલા અન્ય કેટલાય બાઇક ચોરીનો ભેદ ઉકેલવામાં સફળતા મળશે. ડોક્ટર રાધાકૃષ્ણ સર્વપલ્લીના જન્મદિવસને ભારતમાં શિક્ષક દિવસ તરીકે ઉજવવામાં આવતો હોય છે ત્યારે ડીસાની આદર્શ હાઈસ્કૂલમાં 3 દિવસ અગાઉ જ શિક્ષક દિનની ઉજવણી કરી દેવામાં આવી હતી. આજે શાળામાં અભ્યાસ કરતા નાના ભૂલકાઓએ અલગ અલગ વિષયના શિક્ષકો બનીને પોતાના સાથી વિદ્યાર્થીઓને ભણાવતા નજરે પડ્યા હતા. ડીસાની આદર્શ હાઈસ્કૂલમાં આજે યોજાયેલા શિક્ષક દિવસમાં વિદ્યાર્થીઓએ શિક્ષણ કાર્ય ચલાવીને એક દિવસ માટે શિક્ષક બન્યા હતા.
આજે એક દિવસ માટે શિક્ષક બનેલા વિદ્યાર્થીઓએ ખંતપૂર્વક અભ્યાસ કાર્ય ચલાવ્યું હતું. પવિત્ર શ્રાવણ માસની પૂર્ણાહુતિ પ્રસંગે ડીસા શહેરના ત્રણ હનુમાન મંદિર ખાતે પણ શિવભક્તો દ્વારા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. વર્ષમાં એકવાર આવતા શ્રાવણ માસને શિવભક્તિ માટેનો શ્રેષ્ઠ માસ માનવામાં આવે છે અને આ માસ દરમિયાન કરવામાં આવેલી શિવભક્તિ જરૂર ફળતી હોય છે. ત્યારે ગતરોજ શ્રાવણ માસની પૂર્ણાહુતિ પ્રસંગે આખો શ્રાવણ માસ શિવભક્તિ કરનારા શિવભક્તો દ્વારા ડીસા શહેરના ત્રણ હનુમાન મંદિર ખાતે યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રાવણ માસના અંતિમ દિવસે યોજાયેલા યજ્ઞમાં યજમાનોએ આહુતિઓ આપી હતી અને મોટી સંખ્યામાં લોકોએ યજ્ઞના દર્શનનો લાભ લીધો હતો. તો આ તરફ ડીસા શહેરના ચમત્કારિક સ્થળ એવા રઘુવર શરણ શાસ્ત્રી મહારાજની ગૌશાળામાં પણ મોટી સંખ્યામાં શ્રાવણ માસ દરમિયાન શિવભક્તોએ શિવની પૂજા અર્ચના કર્યા બાદ આજે ભાદરવા માસની એકમના દિવસે શિવભક્તોએ લઘુરુદ્ર યજ્ઞ યોજી આહુતિઓ આપી હતી. આખા માસ દરમિયાન શિવજીની પૂજા અર્ચના કરવા આવતા શિવભક્તોએ આજે ઉપસ્થિત રહી પોતાના શ્રાવણ માસના વ્રતને સંપન્ન કરી ભોજન પ્રસાદ ગ્રહણ કર્યો હતો. આ પ્રસંગે યજ્ઞના યજમાનપદે ડીસા નગરપાલિકાના પૂર્વ સદસ્ય પ્રશાંતકુમાર માળી બિરાજ્યા હતા. ડીસા ગામે વશિષ્ઠ ગૌશાળામાં શ્રી ગોપેશ્વર મહાદેવ મંદિરમાં બધા ભક્તોએ બહુ ધામધૂમથી સારી રીતે ખૂબ જ બીલીપત્રોથી હર્ષોલ્લાસથી આખા શ્રાવણ માસ દરમિયાન ઓમ નમઃ શિવાયના નાદથી અને બ્રાહ્મણના વિધિ અનુસાર શાસ્ત્રોક્ત અનુસાર અલગ અલગ વિવિધ વસ્તુઓથી પંચામૃતથી અને બિલીપત્રોથી ભગવાનનું સારી રીતે પૂજન કર્યું છે અને આજે એની પૂર્ણાહુતિ નિમિત્તે બધા ભક્તો ભેગા મળી અને યજ્ઞનું કાર્ય રહ્યું છે. મહારુદ્રીનો કાર્યક્રમ રાખ્યો છે એટલે બધાએ સારી રીતે હવનના અંદર આહુતિ આપીશું, પ્રસાદ લઈશું અને ભગવાનનો ભોળાનાથનો જય જયકાર બોલાવીશું. ભગવાન બધાને ખૂબ જ શક્તિ આપે, હિંમત આપે, બધાનું આયુષ્ય આપે, બધાના મનનો કામ પૂરા કરે એવી બધાને આશીર્વાદ છે. ભોળાનાથ બધાનો પર કૃપા કરે અને ગાય માતા પણ એમનું પણ સ્વસ્થ સારું રહે. ગૌઓ જે ગૌશાળા અંદર સારી પાછી પૂજા થાય છે, બહુ શાંતિનું સારું વાતાવરણ છે, ગાય માતાના પણ અહીંયા આશીર્વાદ છે. ડીસામાં આજે એક ખાનગી શાળાના બાળકોએ ગરીબ અને બીમાર લોકોના મસીહા બનવાનો પ્રયત્ન કર્યો હતો. મધર ટેરેસાના રસ્તે ચાલનારા બાળકોએ મધર ટેરેસાની યાદમાં ડીસા શહેરમાં આવેલી જનરલ હોસ્પિટલ પહોંચીને અહીં સારવાર લઈ રહેલા ગરીબ દર્દીઓને હૂંફ આપવા ઉપરાંત બિસ્કીટ અને ફ્રૂટનું વિતરણ કર્યું હતું. આજે આ શાળાના બાળકોએ ડીસાની જનરલ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા દરેક દર્દીઓની બેડ પાસેથી પહોંચી તેમના ખબર અંતર પૂછ્યા હતા. કહેવાય છે કે પુસ્તકો માનવીના સૌથી શ્રેષ્ઠ મિત્રો હોય છે અને બાળકોમાં જ્ઞાનનો ભંડાર વધે તે માટે તેમને બાળપણથી જ પુસ્તકો વાંચવાની ટેવ પાડવી જોઈએ. ત્યારે બાળકોને પણ પુસ્તકો પ્રત્યે રૂચિ જાગે તે આશયથી આજે ડીસાના ગાયત્રી પરિવાર દ્વારા આદર્શ હાઈસ્કૂલ ખાતે પુસ્તક મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પુસ્તક મેળામાં શાળામાં અભ્યાસ કરતા બાળકોને 50% ડિસ્કાઉન્ટ સાથે પુસ્તકોનું વેચાણ કરવામાં આવ્યું હતું, જેનો શાળામાં અભ્યાસ કરતા મોટી સંખ્યામાં બાળકોએ લાભ લીધો હતો. પરમાર વંશના કુળદેવી માતા અર્બુદાના ચરણોમાં શીશ નમાવવા માટે ડીસાના બજરંગનગરથી માળી સમાજ પરમાર પરિવાર દ્વારા પદયાત્રા સંઘનું આજે પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. સતત બીજા વર્ષે ડીસાથી પ્રસ્થાન થનારા આ સંઘમાં મોટી સંખ્યામાં માળી સમાજના પરમાર વંશના ભક્તો જોડાયા હતા. આજે પ્રસ્થાન થયેલો આ પદયાત્રા સંઘ માઉન્ટ આબુ સ્થિત અર્બુદા દેવીના મંદિરે પહોંચી ભાદરવા સુદ પાંચમના મંગળવારે યજ્ઞ યોજી આહુતિ આપશે અને ત્યારબાદ માનાધામમાં આવેલી રાજપૂત સમાજની ધર્મશાળામાં વિશેષ મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું છે. આજે ડીસાના બજરંગનગરથી પ્રસ્થાન થયેલા આ સંઘમાં મોટી સંખ્યામાં માના ભક્તો જોડાયા હતા. લાખણી તાલુકાના ગેળા ગામે સીઆરસી કક્ષાના વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લાખણીના ટરુવા, મડાલ અને ગેળા ગામની શાળાઓના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. નાના નાના બાળ વૈજ્ઞાનિકોની કલાકૃતિઓ જોવા માટે નાના મોટા અબાલ વૃદ્ધો હોંશે હોંશે ઉમટ્યા હતા અને બાળકોની આ શક્તિઓના વખાણ કર્યા હતા. ગેળા ગામે યોજાયેલા વિજ્ઞાન મેળામાં ભોજનની વ્યવસ્થા ગેળા ગામના બલજીભાઈ હીરાભાઈ રાજપૂત તરફથી કરવામાં આવી હતી. આ પ્રસંગે ગુજરાત સરકારના પૂર્વ કાર્યકારી અધ્યક્ષ માનનીય પરબતભાઈ પટેલ, બનાસકાંઠા જિલ્લા શિક્ષણ સમિતિ ચેરમેન બાબરાભાઈ પટેલ, લાખણી એપીએમસી ચેરમેન તેજાભાઈ ભુરિયા, ગણતા ગામના ગોગમહારાજના ભુવાજી નાગજીભાઈ રાજપૂત, ગણતાના મહંત ગણેશ ગરજી, લાખણી તાલુકા ભાજપ મહામંત્રી તેજાભાઈ રાજપૂત વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સર્વે મહેમાનોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. ડીસા તાલુકાના રામસણ ગામે બાઉભાઈ દ્વારા રામસણ પગાર કેન્દ્ર શાળામાં આવતી 8 શાળાના બાળકોને બટુક ભોજન પ્રસાદ આપી સાચી ભક્તિ અને સાચા ભગતની ઓળખ આપી હતી. ડીસા તાલુકાના રામસણ ગામે આવેલા રાજરાજેશ્વરી ભગવતી મેરડી માતાના ધામમાં
બાહુભાઈ દ્વારા પવિત્ર શ્રાવણ માસની પૂર્ણાહુતિ પ્રસંગે રામસણ ગામમાં કાર્યરત 8 શાળાના બાળકોને મિષ્ઠાનવાળું ભોજન આપી સાચી ભક્તિનું ઉદાહરણ આપ્યું હતું. આ કાર્યથી મનુષ્ય ભગવાનની નજીક રહે છે અને આવા સેવાકીય કામથી ભગવાન પણ પ્રસન્ન રહેતા હોય છે. અને એ જ હેતુથી બાહુભાઈ દ્વારા રામસણ મુખ્ય પગાર કેન્દ્ર શાળા, ભગવાનપુરા શાળા, નવાજીપુરા શાળા, દેવપુરા શાળા, રામસણ ગેલિયા શાળા, દેવનાથપુરા શાળા અને રામસણ હાઈસ્કૂલના કુલ 1500 જેટલા બાળકોને તેમજ તમામ શાળાના સ્ટાફે પણ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. આજે અત્યારે આશરે 1400-1500 બાળકોને બધું ભોજન આપવામાં આવ્યું છે. શ્રાવણ માસ નિમિત્તે જે અનુષ્ઠાન આજે પૂર્ણાવતી થઈ એ આજે દરેક ભક્તો માના મંદિરમાં આવી અને માની દરબારમાં સેવા કરી રહ્યા છે. આ 5 વર્ષથી 2011થી આ વસ્તુ ચાલુ છે. આજે માના ગામમાં દરેક ભક્તો માની કૃપાથી અને માનું આપેલું માને અમે બાળકોને આપીએ છીએ. અમારી દીકરી સુધી માની કૃપાથી આ બધું થાય છે. અમે તો માને ભાવ અર્પણ કરે માની કૃપાથી દરેક કાર્ય 2011 ત્યાં સુધી ચાલી રહ્યું છે અને પણ ચાલવાનો દરેક ભક્તોને એવો ભાવ છે. મા પણ હાજર છે, તમારી દરેક કાર્યમાં ઈચ્છા પૂરી કરે. ડીસા શહેરમાં રખડતા પશુઓનો ત્રાસ એ આજના ત્રાસ નથી અને રખડતા પશુઓની આ સમસ્યાના નિવારણ માટે અત્યાર સુધીમાં આવેલી તમામ નગરપાલિકાની સરકાર સરેઆમ નિષ્ફળ રહી છે. અગાઉ જ્યારે કોંગ્રેસ શાસિત નગરપાલિકામાં પ્રમુખપદ તરીકે કૈલાસબેન શાહ હતા ત્યારે પણ શહેરમાં રખડતા પશુઓના ત્રાસના પગલે ડીસાના એક જાગૃત આગેવાન અમૃતભાઈ કચ્છવાને ઉપવાસ આંદોલન ઉપર ઉતરવું પડ્યું હતું. ત્યારબાદ ડીસા નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીની બોડી આવતા લોકોને આશા બંધાઈ હતી કે આ માથાના દુખાવારૂપી સમસ્યામાંથી લોકોને નિજાત મળશે, પરંતુ એવું કશું જ થયું નથી. આજે ડીસા શહેરના રસ્તા ઉપર રખડતા પશુઓ આતંક મચાવી રહ્યા છે. શહેરના હાઇવે વિસ્તાર ઉપર રખડતા આ પશુઓ ગમે ત્યારે કોઈના માટે કાળ બની શકે છે. વારંવાર આ બાબતે પાલિકા સમક્ષ રજૂઆતો કરવામાં આવતી હોય છે, પરંતુ શહેરની આ દુર્દશા માટે માત્ર પાલિકા જવાબદાર નથી, કારણ કે શહેરમાં રખડતા તમામ પશુઓ કોઈક ને કોઈક માલિકીના છે અને આ માલિકીના આ પશુઓ આ રીતે બેફામપણે શહેરમાં વિચરી રહ્યા છે ત્યારે કેટલાક મજબૂત કાયદા ઘડવાની જરૂર છે. શહેરની નિર્દોષ પ્રજા માટે જાનનું જોખમ બનીને શહેરમાં વિચરી રહેલા આ પશુઓને તેમના માલિકો દ્વારા બાંધીને રાખવા તે તેમની નૈતિક ફરજ છે. કાયદામાં પણ જોગવાઈ છે કે જાહેર સ્થળ ઉપર નુકસાન કરવું તે ગુનાપાત્ર છે, ત્યારે આવા પશુઓના લીધે જે હોનારત બને તેની પાછળ તેમના માલિકને જ કસૂરવાર ગણી શકાય છે, કારણ કે આ એક પણ પશુ બિનવારસી નથી, આ તમામ પશુઓના કોઈક ને કોઈક માલિક છે. ત્યારે આ રીતે વિચરતા પશુઓને પાલિકા દ્વારા પકડી પાડીને ડીસાના હાથીખાનામાં પૂરી દેવા જોઈએ અને તેના માલિકો જો છોડાવવા આવે તો તેમને મસમોટો દંડ ફટકારવામાં આવે તો આ સમસ્યામાંથી નિજાત મેળવી શકાય તેમ છે, પરંતુ તેના માટે જરૂર છે એક પહેલ કરવાની. હવે સમય છે એક વિરામનો અને વિરામ બાદ જોઈશું. પાલનપુરમાં પોતાની માંગણીઓના મુદ્દે 3 જિલ્લાની આંગણવાડી બહેનોએ રેલી યોજી 1500થી વધુ આંગણવાડી કાર્યકર્તા મહિલાઓની અટકાયત કરવા પોલીસ પણ મૂંઝાઈ મૂંઝવણમાં. તો જોતા રહો બીકે ન્યૂઝ ચેનલ. પલ્સ કલેક્શન લઈને આવ્યું છે કેટલોગ બુકની અવનવી સાડીઓ, સ્ટાન્ડર્ડ કંપનીમાં જેન્ટ્સ વેર, ફેન્સી રેડીમેડ ડ્રેસ, વેસ્ટર્ન વેર તેમજ ચિલ્ડ્રન વેરનો તદ્દન નવો સ્ટોક. તો આજે જ મુલાકાત લો, આવશો ને? પલ્સ કલેક્શન, પૂનમ પ્લાયવુડની સામે, ચંદ્રલોક રોડ, ડીસા. મોબાઈલ નંબર 9282-62-151. અશોક ઓટો, તેનો વિશ્વાસ મોટો. 4 બ્રિટન ટાયર સાથે ખરીદો અને સોનાનો સિક્કો ભેટ મેળવો. હાઈ સ્પીડ ગાડીઓ માટે, હાઈ સ્પીડ રોડ માટે, હાઈ સ્પીડ જિંદગી માટે બ્રિજસ્ટોન ટાયર. બ્રિજસ્ટોન ટાયર મોંઘું છે પણ બીજી બધી કંપનીઓ કરતા સસ્તું છે. ના ના, એમ કહો કે લાંબા ગાડે ફ્રીમાં પડશે. તમારા કિંમતી સમય માટે, તમારી કિંમતી ગાડીઓ માટે, તમારા કુટુંબની અમૂલ્ય જિંદગી માટે
डिस्काउंट टायर अशोक ऑटो टायर होम रेडियल ट्यूबलेस टायर ना स्पेशलिस्ट अशोक सैनेटरी पासे रिया हुंडाई सामे दिल्ली हाईवे पालनपुर फोन नंबर 267474 देवदर्शन हाइट्स द लग्जूरियस 2BHK फ्लैट्स जेमा एक हॉल बे बेडरूम किचन एटेच अने कॉमन टॉयलेट स्टोर रूम वासण कपड़ा माटे चौकड़ी आधुनिक लिफ्ट 24 कलाक पानी नी सुविधा विशाल पार्किंग कंसील ISI मार्कानु वायरिंग अने वॉटर सप्लाइंग एल्युमिनियम सेक्शन हाई फाई पेसेज अने फ्लश डोर नी सुविधा मळशे तो भूकंप प्रतिरोधक स्ट्रक्चर डिजाइन वाला फ्लेट्स मां आपना फ्लेट नु बुकिंग आजे ज करावो देवदर्शन हाइट्स छबीलदास सोनेथा किशोर पार्क नवा बस स्टेन्ड सामे KVK नी बाजू मां डीसा पालनपुर हाईवे डीसा संपर्क 94263-3681 आशा पूरा दूध है ये शुद्धता है शक्ति है विश्वास का संगम है ये बच्चों की पसंद है सुबह पियो शाम पियो आशा पूरा दूध है विटामिन से भरपूर है ये गाँव की खुशबू है कोई मिलावट नहीं आशा पूरा दूध है पियो और पिलाओ जिंदगी खुशियों से भर लो पापा पिए मम्मी पिए बड़े पिए छोटे पिए आशा पूरा दूध है आशा पूरा दूध है आशा पूरा दूध पियो और पिलाओ શણગારો તમારા અવસરને અમારી સાથે પ્રસંગ તમારો શોભા અમારી લગ્ન પ્રસંગ બર્થડે સગાઈ માટે હવે તમારા પ્રસંગને શોભાવવા માટે એક જ નામ શ્રીજી ફૂડ કાઉન્ટર ડિસ્પ્લે જેમાં સુશોભિત અવનવી આઇટમોમાં ડીશ કાઉન્ટર પંજાબી કાઉન્ટર કાઠિયાવાડી કાઉન્ટર રશિયન પેનલ બોર્ડ રંગીન ફાઉન્ટન સલાડ કાઉન્ટર લાઇટિંગ ટ્રી તેમજ ચાઇનીઝ નાસ્તાના કાઉન્ટરના ડિસ્પ્લેને શણગારવા માટે અને ઇવેન્ટ મેનેજમેન્ટ તથા પાર્ટી પ્લોટના બુકિંગ માટે આજે જ અમારો સંપર્ક કરો સ્થળ શ્રીજી ફૂડ કાઉન્ટર ડિસ્પ્લે વસુંધરા સોસાયટી કચ્છી કોલોની પાસે ડીસા પ્રોપરાઇટર સંજય ડીશા મોબાઈલ નંબર 9909531808 સંબંધિત ફર્મ સુનિલ સ્ટુડિયો સુનિલ ડીસા હરિયમ મંડપ સર્વિસ હિરાલાલ પંડ્યા વિરામ બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં ધાનેરા LIC 60 વર્ષ પૂરા થતા તેજસ્વી વિદ્યાર્થીનું સન્માન કરાયું છે ધાનેરા ખાતે LIC બ્રાન્ચના અધિકારી દ્વારા આજરોજ ધાનેરાની વિવેકાનંદ વિદ્યાલયના બાળકો સાથે LIC જન્મદિવસની ઉજવણી કરાઈ હતી વિવેકાનંદ વિદ્યાલયમાં અભ્યાસ કરતા બાળકોને આજે ટ્રોફી આપી તેમને સન્માનિત કરાયા હતા ધોરણ 9-12 સુધી અભ્યાસ કરતા બાળકોમાં પ્રથમ દ્વિતીય અને તૃતીય ક્રમે આવેલા વિદ્યાર્થીને પ્રમાણપત્ર પણ આપવામાં આવ્યા હતા ડીસાના લોકલાડીલા અને જનતાના દિલોમાં વસેલા ડીસાની આદર્શ હાઈસ્કૂલના નિવૃત્ત પ્રધાનાચાર્ય નાનકરામ બચોમલ મેઘાણીનું તાજેતરમાં જ જન્માષ્ટમી પર્વના દિવસે અમદાવાદ સ્થિત તેમના નિવાસસ્થાને થતાં અમદાવાદ સહિત સમગ્ર ડીસા શહેરમાં શોકનો માહોલ છવાઈ ગયો છે પોતાના જીવનકાળ દરમિયાન આદર્શ હાઈસ્કૂલના પ્રધાનાચાર્ય તરીકે પ્રશંસનીય સેવા આપી શહેરના અગ્રણીઓના ઉમદા ઘડતર કરનાર સ્વર્ગીય નાનકરામ બચોમલ મેઘાણીનું અવસાન થતાં આજે ડીસા ખાતે આદર્શ હાઈસ્કૂલના ડોક્ટર હેડગેવાર પ્રાર્થના ખંડમાં શ્રદ્ધાંજલિ તેમજ પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ડીસા શહેરના અસંખ્ય લોકોએ ઉપસ્થિત રહી સ્વર્ગીય નાનકરામ બચોમલ મેઘાણીના આત્માને શાંતિ મળી રહે તે માટે શ્રદ્ધાંજલિ પાઠવી હતી આ પ્રસંગે નાનકરામ બચોમલ મેઘાણી સાહેબનો સમસ્ત પરિવાર પણ હાજર રહ્યો હતો
પાલનપુર તાલુકાની કુંભાસણ પેકેન્દ્ર શાળામાં બાળકોને તિથિ ભોજન કરાવવામાં આવ્યું હતું. તિથિ ભોજનના દાતા તરીકે શાળામાં ફરજ બજાવતા શિક્ષક નીરવ પટેલે બાળકોને તિથિ ભોજન આપી અનોખી પ્રેરણા પૂરી પાડી હતી. આ તિથિ ભોજન પ્રસંગે શાળાના તમામ બાળકો, સ્ટાફ પરિવાર તેમજ એસએમસીના તમામ સભ્યો હાજર રહ્યા હતા. શિક્ષક દિવસ નજીક છે ત્યારે આવા શિક્ષકો સદંતર સાચા ગુરુની ફરજ સમજી નેક પુણ્યનું જે કામ કરેલ તેને ગામવતી એસએમસીના પ્રમુખ સોમાભાઈ પ્રજાપતિ તથા શિક્ષણવિદ હિદાયતુલ્લાભાઈએ બિરદાવ્યું હતું. શાળાના આચાર્ય વિનોદભાઈ સોલંકી તેમજ સ્ટાફ પરિવારના સાથ અને સહકાર પણ બિરદાવવા લાયક હતો. માનદ વેતન નહીં પણ સરકારી વેતન આપો તેવી માંગ સાથે આજે હજારોની સંખ્યામાં ઉમટેલી આંગણવાડીની બહેનો જિલ્લા મથક પાલનપુરમાં રેલી પ્રસ્થાન કરે તે પૂર્વે પોલીસે આંગણવાડી કાર્યકરોની અટકાયત કરી હતી. જોકે આટલી વિશાળ સંખ્યામાં આંગણવાડીની બહેનો હોવાથી પોલીસને તેમની અટકાયત કરવામાં રિક્ષાનો સહારો લેવો પડ્યો હતો. આ ઘટના બનતા પોલીસ અને આંગણવાડી કાર્યકરો વચ્ચે ધક્કામુક્કી જેવો માહોલ પણ સર્જાયો હતો. અટકાયત બાદ તમામ આંગણવાડી કાર્યકરોને જિલ્લા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ખસેડવામાં આવી હતી. પાલનપુર સિવિલ હોસ્પિટલથી આજે ત્રણ જિલ્લાની આંગણવાડીની બહેનો દ્વારા સરકારી વેતનધારા સહિતની 16 માંગો સાથે રેલી યોજી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવાનું આયોજન કરાયું હતું. જોકે રેલીની મંજૂરી નહીં હોવાના લીધે હજારોની સંખ્યામાં ઉમટેલી આંગણવાડીની બહેનોની અટકાયત સમયે પોલીસ પણ ફાંફે ચડી ગઈ હતી. મીડિયા સાથેની વાતચીતમાં આંગણવાડીની બહેનોએ રોષ પ્રગટ કરતા જણાવ્યું હતું કે પોલીસે અમારી સાથે મારપીટ કરી છે, તેનો બદલો આવનારી ચૂંટણીમાં લઈશું. આજે અમે રેલીમાં આવ્યા છીએ તો અમે રેલી કાઢવા આવેદનપત્રક આપવા માટે આવ્યા હતા, છતાં અમને પોલીસ કર્મચારીઓ બહેનો અમને ધક્કામુક્કી કરી, હાથમાં બાહો ચાલીને પગે વગાડ્યું, હાથે વગાડ્યું, ધક્કામુક્કી કરી, અત્યારે બહુ ઈજાઓ કરી છે. અપંગ બહેનને ઈજા કરી છે, મને ઈજા કરી છે અને અમને સગર્ભા બહેનોને ઈજા કરી છે. અમે કોઈ નુકસાન કરવા નહોતા આવ્યા, અમે રેલી કાઢવા આવ્યા હતા અમારા પ્રશ્નો દૂર કરવા માટે, અમારા હક માટે અમે અહીંયા આવ્યા હતા અને અમે આવેદનપત્ર આપવા પાએ અમને રેલી ના કાઢવા દીધી, છતાં અમને પોલીસ કર્મીઓ માર્યા અને આનો જવાબ સરકારને બહુ ભારે પડવાનો છે. આગામી ચૂંટણીના સમયે હું નહીં પણ અમારી કાયમી બધી બહેનો કર્મચારીઓ, બધી આંગણવાડીની કાર્યકરો એક પણ વોટ આપશે નહીં અને નરેન્દ્ર મોદી સાહેબને ખબર પડશે કે ગુજરાતની બહેનોને કેવો ધક્કો વાગ્યો છે. આનો જવાબ હવે અમે આપશું. આજે આ રેલી કાઢી એનો હેતુ અમારી બહેનોને જો અમારા જે બહેનોની માંગ છે સરકારી કર્મચારી જાહેર કરવાની, સરકારી કર્મચારી જાહેર કરી સરકારી ધારાધોરણ મુજબનો પગાર અને જે સુરક્ષા મળે, સરકારની સુરક્ષા મળે, તમામ સરકારની સુરક્ષા આપો. જો આમ કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ગાંધીનગર ખાતે મોટી રેલી કાઢી અને બહેનો ધરણા ઉપર બેસી જશે અને આ સરકારને એને બોધપાઠ આપી દેશે. આપની મુખ્ય માંગ શું છે? મુખ્ય માંગ માનદ વેતન દૂર કરી સરકારી કર્મચારી જાહેર કરવા. ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં પોલીસ કોન્સ્ટેબલના અપમૃત્યુ બાદ સર્જાયેલી અરાજકતા શાંત. એસપીની અપીલ બાદ ફરી ધમધમી ઉઠ્યું ભાભરનું બજાર. એસપી સહિત ભુજ રેન્જના આઈજી પણ રાખી રહ્યા છે ભાભરની ગતિવિધિઓ ઉપર સતત નજર. થરાદમાં છેલ્લા 3 માસથી થતી બાઇક ચોરીનો ભેદ ઉકેલાયો. સ્થાનિક વેપારીની સતર્કતાથી બાઇક ચોરને ઝડપી પાડવામાં મળી સફળતા. ડીસામાં રખડતા ઢોરોના ત્રાસથી જનતા પરેશાન. માત્ર નગરપાલિકા જ નહીં પરંતુ ગૌપાલકોએ પણ નિભાવવી જોઈએ પોતાની નૈતિક ફરજ.
પાલનપુરમાં પોતાની માંગણીઓના મુદ્દે ત્રણ જિલ્લાની આંગણવાડી બહેનોએ રેલી યોજી 1500થી વધુ આંગણવાડી કાર્યકર્તા મહિલાઓની અટકાયત કરવા પોલીસ પણ મૂંઝાઈ મૂંઝવણમાં. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.